અન કહેવાય છે સંજય ઢોલી સુરેશ વાઘેલા ના આ ગોગાએ તૈતરી પોચમના દાડે જવો કોણ આલ્યો તો મુંબાલણાનો ગોગોય હું તો સુરેશ ના હડા તણે મેને દીકરો આલો એલ્યા એ દાડે ઠાકોરો થલવાડાના હોબળજો સુરેશના હૈયે હરખનો તો હમાતો લ્યા ભઈ જેવો જેવો મારા મારણાનો ગોગો બોલ્યો તો ફરી સભામાં એનું વેણ પાડ્યું લ્યા પણ યાદ આતે સુરેશ વાઘેલાએ તો પણ ગોગાનું વેણ હાથવી લીધું તું સભામાં યાદ સુરેશ ના દેવ જેવો દીકરો યાદો રે પલહરમાં બોલો રમે પંચવાળો ઠાકોરો દરબારો અઢારે નાથના મેમનો હું કડકુવાછનો ભોગ છું ગાયોનો ગોવાળ હવની જય થશે ભાઈ એ ધલવાળાના ચેહર મિત્ર મંડળના મેમનો ભાઈ આ તો અઢી પરસાદ સાપડી છે નહીં લેજો ભાઈ મજા કરો 100 વર્ષનો આયુષ થઈ જશે એવું બના કોઠાનો ભોગો બોલું ભાઈ સભાવાળો તમે એક ટકો કર્યો છે છોકરો હવા ટકો કરશે એવું હું ભોગો લખવાનું લખું ભાઈ સભાવાળો ભાઈ આ ચેહરનો ફૂલ વેરાઈ ગયો આ મોભારે મોત બેહી ગયા કંકુ કેસરની ઉકળીઓ પડી ગઈ હું કોઈ સભાવાળો જય હો પ્રભુભાઈ બાપો મારા બાપ આનંદ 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 છે સભાવાળો ભાવ છે તો બધું છે ભાઈ ભાવ વગરનું કોઈ સર નહીં આ બધો ચેહર મેળો છે ભાઈ હું કહું છું પ્રભુભાઈ નું કોઈ મહેમાન નહીં હોય ભાઈ સભાવાળો આ બધું મારું ચેહરનું મહેમાન છે ચેહરનું બોલાયું આવ્યું છે ભાઈ સભાવાળો બાપુ મારો ભૂવો 100 કિલોમીટર છે દોડતો દોડતો ભાઈ ચેહરનો ભાવ હશે એટલા આવ્યો છે નકે એમને આવા નહીં અને ચેહરનો ભાવ પણ ચેહરના ઓહા મંડળનો ખૂબ ભાવ છે ભાઈ ભાઈ સભાવાળો નેચ ઊંચ હોતી નહીં નાના મોટાનું કોઈ હોતું નહીં દેવ તો અમે બધા હરખા છીએ ભાઈ તો ભૂવો નાના મોટા થઈ જાય ભાઈ આમાં નાના મોટા નથી ભાઈ સુરેશ સર્વ હરખો અમે દેવ છીએ તો ભુવા નાના મોટા કોઈ ધોળો લુગડો પેડા કોઈ કાળો પેડા કોઈ લીલો પેડા પીળો પેડા ડાયા ભાઈ એ તો ભુવામાં આપણા કોઈ નહીં ભાઈ સભાવાળો એટલે મજા છે સુરેશ હું તો હોય ચેહરના બળથી ગોગો બોલી ગયો તો ભાઈ આપણું રાજ ના ચાલે ચેહરે કેવરાઈ હું કીધું તું ભાઈ કે પ્રભુભાઈ ને તમે મોમો મોમો કરો પણ મોમો ખમા ખમા જ ગઈ છે પણ ચેહરના પગ પકડીને કીધું તું સુરેશ વાઘેલા તમે મને એક તાળી આપો કદાચ છે તમારા ઘેર દીકરો ના આલું તો મારું નામ ગોગો નહીં હોય સભાવાળો એટલે આજે કેવા દૂધ જેવા લાગો છે એટલે મને સારું લાગે ભાઈ હું દૂધનો પિયાલ વાળો છું ભાઈ સભાવાળો પાણીના પીવા વાળો નથી સભાવાળો એટલે તમે દૂધ જેવા છો ને સુરેશભાઈ ઠપકો આલો પડે સભામાં એટલે હું ગોગો દૂધ જેવો છું ભાઈ સભાવાળો એ તો ઘરના બૈરાને ખબર હે પાછી મોય ધૂણુસ તો ખબર હે પાછું શું બનાશે એવું ના સમજવાનું પાછું ગોગો પાકી વાર રાખવા વાળો ભાઈ સભાવાળો બરાબર એક દાવ ટાળો પડે ચેહર નો અવસર છે કે ભાઈ સભાવાળો સભામાં મારી કડ કુમાર દીકરીઓને કહી ગયો તો પ્રભુદાસ ને કે બરોબર રમેણ નો સમય આવશે અને ભાવ આવશે જો દીકરાના તેડાનો ભાવ કરીને કોઈ ના ઉતરું તો મારું નામ ગોગો નહીં સભાવાળો ભાઈ અમો પ્રભુભાઈ નું કોઈ ચાલવાનું નહીં ચાલે છે મારી ડાયાણા ની વાઘણ નું મારી ચેહર નું હું ભાઈ સભાવાળો
ચેહના લારી હું તખલા જેવડો ભોગો છું સભાવાળા ધરતી મારી છે બેઠા છે મારું ભાડું ચડાશે ભાઈ સભાવાળો તમારા માથે હું ભોગો કું ભાઈ સભાવાળો એટલે ભાઈ મશરૂફ દેહે ભાઈ વાઘેલા તમે મને ગોગાન તો નહીં જ ઓળખતા હો પાછા હું કહું ભાઈ સભાવાળો પણ હું નવાના શેમાળા એક એક વાઘેલો નો ઘર તમારા વેવાઈઓ નો ઘર દીકરીઓ નો ઘર હું ગોગો સર્વન ઓળખું છું બહુ નાનો છે હું ગોગો તો બિલકુલ નાનો નહીં સભાવાળો ગોગો ભાઈ સભાવાળો એટલે આ ધરતી પર ભુવા ભલે ગોડા છે દેવ ગોડો નહીં ભુવાએ ભાવ કરીને ભેગું કરી છે ભુવન ધક ખમાઈ ના પાછે કે આટલી પબ્લિક ભેગી કરીએ કે કોઈક નો ફોટો વાગશે કોઈક નો પંચર પડશે કોઈક વાટમાં ઊભું થઈ જશે પણ હાચો મારો ચેહન નો ભરો લઈને આ દીકરા જોગદા 100 ગૌથી 25 ગૌથી 500 ગૌથી આવ્યા છે ને ઈવાનો પેટ્રોલ થઈને વાટમાં મારી ચેહર ગોગાનું નામ લઈને જો પેટ્રોલ ના ભરી આલું તો ગોગો નહીં ગણાવ છે ભાવવાળો વેડાનો એવો માલણા જો ન ધામ છે ગોગનો બેઠો માર ગોગો રોણો જીવન ભુવનો કરડો છે ગોગનો બેઠો માર માલણાનો ગોગો કના ધોતારે આજમો નાનામાં નાના માણસ તમે હાથ જોડશો ને તો હું ગોગો રાજી થઈ જાય હું કોઈ સ્વભાવવાળો પણ ઊંચા થઈને બેસી દો ને હું નારાજ થઈ અત્યારે જે છે ભાવનું છે જે છે નમ્યાનું છે નમ્યાનું હમને ગમે મશરૂભાઈ સાચી વાત છે ભાઈ સ્વભાવવાળો મારો બહુ કે હું તો મોટો છું જો કોઈનો નમૂના સ્વભાવવાળો હું કોઈના બાપનું હગું વાલું દેવ નહીં ભાઈ સ્વભાવવાળો એવો મારો પ્રભુ કહી રહ્યો છે પણ કાલ વાયુ ઉગી ગયું તમે લઈ લીધું એનું ગાતો નહીં પણ આજે કદાચ હું ગોગો આ થળી હજે વાઈન જઉં અને ના ઉગાડી દઉં પ્રભુભાઈ તો મારું નોમ ડેરું નહીં વેળાનો ગોગો કર્યો ભાઈ સભાવાળો ભાઈ ભૂ તો મન કો પ્રભુભાઈ પેલા સોઈએ 3-4 ભૂવા ભાઈ સભાવાળો જાગતા રહો ભાઈ નહીં કેતા ભાઈ જાગતાની પાડીઓ ઊંઘ્યાના પાડા હોય હું કોઈ સભાવાળો જય જય માલણા ગોગા બેમ ભાઈ લડું છું પાછું સભામાં આવું છું ભાઈ જેમ કે એક વાયદો બૂઠો પડે ચાલે 2 વાયદા બૂઠા પડે ચાલે પણ 25 વાયદા ના બૂઠા પડે ભુવાજી પડવા જોઈએ હે કાલા પાટનો ભગવાનનો પાટ લઈને બેઠા પણ 2-4 વખત ભગવાનનું ઘી ડળી જાય તમે ઢોકી નાખો તેમ ના ચાલે એક વખત કહેવું પડે પાટને કે તો ટેકો મૂકી દો કે તો પાટ હટાઈ દો તો મજા થાય ડાયા ભાઈ એવો મારો ભગવાન રહી રહ્યો છે તે ચેહરના રોમ એવું કર્યા છે જગ્યા ભૂમિના ભગવાન એવું કર્યા છે ડાયાને એવું કર્યા છે કે ચેહર જે મોજ મારી રહ્યો ભાઈ એ આપણને કોઈ ખબર નહીં પણ ડાયાની બરોબર આ જગ્યા ભૂમિને કે ભાઈ રાઠોડોના કુળમાં 3 જ દેવ છે હું કહું ભાઈ સભાવાળો ઓમ ગણવા જે 84 નું ખાતું છે પણ મારો રામજી એવું કે છે તો બરોબર તમારી કળની માતા તમારી નાગણેશ્વરી તમારો વીર હું કહું ભાઈ સભાવાળો તમારી ચેહર તમારી શિકોતર એના છે આપણો કોઈ ભાગ લાગ નથી એવો મારો રોમજી કર્યો છે સભાવાળો પણ બસ આ જગ્યા ભૂમિ પર આ માણસોનો સન્નાટો એકદમ સોમ થઈ ગયો છે હું કહું ભાઈ સભાવાળો કે બરોબર ભૂવો કોઈ કહેવા માંગે છે ભાઈ સભાવાળો એક બરોબર ભેમભાઈ પ્રભુદાસ ભાઈ ભુવા તમને એવું કહું છું આ પાટના ભુવાને કહું છું કે એ બધા આમ ચોખા મેલાય માર ના કહેવાય ભાઈ શંકર ભુવાજી અપમાન ના કરાય કોઈ હું કેવું જે હોય જાહેર સમાજમાં પરમાણુ બરોબર છે પણ સતી હજુ કહું છું પ્રભુદાસ આ રમેણ જો આવતી રમેણ આવતા પહેલા સતી નો પરમાણુ કરે ને તો તમારા 11 ઘરોમાં પરમાણુ પુરાવો વાલું ના તો જગતમાં ગોગો ટડી જેવું મારું ગોગનું કેવું થાય ભાઈ સભાવાળો જાગતા રહો તો ઊંઘેલા રહો તો પાછું પડતો રહેના તઈ તો કઈ છૂટા ને ભાઈ બુવાજી હા ખેતરમાં વાયુ હે તો પછી વાયા ઓહા મહેનત મજૂરી કરવી પડે નકર પાકા નહીં સુરેશભાઈ એવો મારો ભગવાન કર્યો છે સભાવાળો આ કર કહું છું ગુનો કોઈ 5 ગૌથી 25 ગૌથી આવીએ છીએ બરોબર કદાચ આ શંકર ભગવાનના દિવાહોમાં ચેહરના દિવાહોમાં બરોબર દોટ મેલજો ને બરોબર નજર રાખજો પ્રભુભાઈ નહીં કહેવાનું આ સભાના ભુવા ઢૂંઢતા નહીં કહેવાનું પણ નજર મિલે દેવાની મને કહેવાનું દાડાણ કલાક થવાની તો પ્રભુભાઈ મારું નામ ગોગો નહીં એવું મારો ભગવાન કર્યો ભાઈ સભાવાળો હલ્યા ગોગો નો માન રે ગોગા રે
આગે પાછી થતી તો ચેહર